हेलो फ्रेंड, वेलकम बैक टू माय चैनल kathiyawadiswadwithjalpa. प्लीज़ लाइक शेयर एंड सब्सक्राइब माय चैनल. आज આપણે બનાવીશું બુંદીના લાડુ. તે ખાવામાં બહુ ટેસ્ટી હોય છે. ગણેશ ચતુર્થી નજીક આવી રહી છે એટલે બધા અલગ અલગ પ્રકારના લાડુ બનાવતા હોય છે ગણેશજીને ભોગ લગાવવા માટે. તો આજે આપણે બનાવીશું બુંદીના લાડુ. બુંદીના લાડુ બનાવવા માટે જે જારાનો ઉપયોગ થતો હોય છે તે જારો બધા પાસે નથી હોતો. બુંદીના લાડુની બુંદી બનાવવા માટે જે જારાનો ઉપયોગ થાય છે તે જારા વગર આજે આપણે બુંદીના લાડુ બનાવીશું. તો ચાલો આપણે જોઈએ કઈ રીતે જારા વગર બુંદીના લાડુ બનાવવા. 1 કપ બેસન લેવો, તેને સરસ રીતે ચાળી લેવો. બુંદીના લાડુ બનાવવા માટે બેસન લેવો, તેને ચાળીને જ લેવો કેમ કે તેમાં ગાંઠા હોય છે. તે ગાંઠાને ભાંગી અને તેને ચાળીને જ લેવો. 1 કપ બેસનની સામે 1 કપ પાણી લેવું. જે કપથી બેસન લીધો છે તે કપથી પાણી લેવું અને થોડું પાણી ઉમેરવું અને વિસ્કરની મદદથી સરસ રીતે પાણીને લોટમાં મિક્સ કરતું જવું. ક્યારેય પણ પાણી એકસાથે ન ઉમેરવું. જો પાણી તમે એકસાથે ઉમેરશો તો તેમાં ગાંઠા થઈ જશે. એટલે ધીરે ધીરે થોડું પાણી ઉમેરતા જાઓ અને વિસ્કરની મદદથી હલાવતા જાઓ અને પાણી અને લોટને સરસ રીતે મિક્સ કરવું. ગાંઠા ન રહે તે રીતે એકદમ હલાવીને તેને મિક્સ એકદમ સ્મૂથ બેટર તૈયાર કરવું. ના જાડું કે ના બહુ પતલું. અને તેમાં 2 ચપટી કેસરી કલર નાખવો. તેનાથી બુંદીના લાડુનો કલર બહુ સરસ આવશે. આ બિલકુલ ઓપ્શનલ છે. જો તમારી પાસે કલર હોય તો તમે ઉમેરી શકો, બાકી એમને બી બનાવી શકો છો. બેટર એકદમ હલાવતા રહેવું. 5 થી 6 મિનિટ બેટરને એકદમ સરસ રીતે હલાવીને તૈયાર કરવું. આવી રીતનું બેટર તૈયાર કરવું. વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી રીતનું બેટર તૈયાર કરવું. આ રીતનું પતલું બેટર તૈયાર કરશો એટલે તમારી બુંદી સરસ બનશે. આવી રીતનું ઉપરથી તમે બેટર નાખો એટલે સરસ રીતે નીચે પડે તેવી રીતનું બેટર તૈયાર કરવું. આવી રીતનું બેટર તૈયાર કરશો એટલે તમારી બુંદી સરસ બનશે. ના બહુ જાડું કે ના બહુ પતલું બેટર તૈયાર કરવું. બુંદીના બેટરમાં 2 ચપટી બેકિંગ પાવડર ઉમેરવો. બેકિંગ પાવડર ઉમેરીને તેને વિસ્કરની મદદથી બેટરમાં સરસ રીતે મિક્સ કરી લેવો. હવે આપણું બેટર બુંદી બનાવવા માટે તૈયાર છે. તો આપણે જારા વગર બુંદી ચીઝ કટરની મદદથી એટલે કે નાની ખમણીની મદદથી આપણે બેટર બનાવશું. મેં અહીંયા પહેલાંથી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે ખમણીને તેલની ઉપર થોડી ઉપર રાખી અને તેની ઉપર આવી રીતે ખમણીને ઉલટી રાખવાની છે અને ખમણીની ઉપર થોડું બેટર ઉમેરતું રહેવું. એક જ જગ્યાએ બેટર ન થવું. પૂરી ખમણીમાં થોડું બેટર ઉમેરવું અને અડધો ચમચો ભરીને બેટર ઉમેરવું અને ત્યારબાદ તે ચમચાથી તેને હલાવતું રહેવું ખમણીની ઉપર. એટલે તમે જોઈ શકો છો આપણી બુંદી સરસ ગોળ બુંદી પડી રહી છે. જ્યાં તમે જોઈ શકો છો જારા વગર પણ આપણે કઈ રીતે એકદમ સરસ ગોળ બુંદી બનાવી છે. જારા વગર ચીઝ કટરની મદદથી એકદમ સરસ જારા જેવી જ ગોળ બુંદી બની છે. જારા વડે જેવી આપણે બુંદી બનાવીએ તેવી જ રીતે ચીઝ કટરની મદદથી પણ એકદમ ગોળ બુંદી બની છે. બુંદીને આપણે જાજો ટાઈમ પકાવવાની નથી, બાકી તે એકદમ હાર્ડ થઈ જશે. બુંદીને ખાલી અડધી મિનિટ જ પકાવવાની છે અને જારાના મદદથી ફેરવતા રહેવી અને અડધી મિનિટ થાય એટલે બુંદીને કાઢી લેવી. બીજી વાર જ્યારે બુંદી બનાવો ત્યારે તે ખમણીને ધોઈને લેવી, નહીંતર તો બુંદી સરસ રીતે નીચે પડશે નહીં અને ભેગી થઈ જશે. એટલા માટે બીજી વાર બુંદી પાડો ત્યારે ખમણીને ધોઈ અને ત્યારબાદ તેમાં બેટર નાખવું. તમે જોઈ શકો છો બીજી વાર પણ સરસ રીતે આપણી બુંદી બની ગઈ છે. હવે બધી બુંદીને જારાની મદદ વડે બહાર એક ડીશમાં કાઢી લેશું અને ત્યારબાદ હવે આપણે બુંદીના લાડુ બનાવીશું. બુંદીના લાડુ બનાવવા માટે અહીંયા આપણે ચાસણી બનાવશું. 1 કપ ખાંડ લેશું અને 1/2 કપ પાણી નાખીશું. જે કપથી બેસન લીધો હતો તે જ કપથી ખાંડ અને પાણી લેશું. પાણીમાં ખાંડ ઓગળે એટલે આપણે ચાસણીને ચેક કરી લેશું. અહીંયા પાણીમાં ખાંડ એકદમ ઓગળી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે ડીશમાં 2-3 ટીપા ચાસણીના નાખી અને ચેક કરશું. એકદમ કોઈ તાર બને તેવી ચાસણી નથી લેવાની, બસ
એકદમ થોડું થોડું ચીકણું થઈ જાય. તમે જોઈ શકો છો હાથમાં ચાસણી થોડી થોડી ચીકણી થઈ ગઈ છે. તે રીતે ચાસણી બનાવવાની છે. અહીંયા કોઈ તારની ચાસણી નથી લેવાની. 2 મિનિટ ચાસણીને ઉકળવા દઈશું. 2 મિનિટ ઉકળ્યા બાદ એકદમ ઘટ્ટ ચાસણી થઈ જાય ત્યારબાદ તેમાં બુંદી ઉમેરીશું. 2 મિનિટ ઉકળ્યા બાદ હવે આપણી ચાસણી તૈયાર છે. હવે તેમાં ધીમે ધીમે કરીને બધી બુંદીને ઉમેરી દઈશું. તમે આવી રીતે બુંદીના લાડુ બનાવશો એટલે બધીને બહુ જ ભાવશે. આ બુંદીના લાડુ બાળકોથી લઈને મોટા સુધી બધાને બહુ જ ભાવે છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. ચાસણીમાં બુંદી નાખ્યા બાદ તેને સરસ રીતે હલાવી અને મિક્સ કરવું, જેથી બુંદી અને ચાસણી બે સરસ રીતે મિક્સ થઈ જાય. ત્યારબાદ તેમાં કટ કરેલા ડ્રાયફ્રૂટ, કાજુ, બદામ, પિસ્તા, તમને જે ડ્રાયફ્રૂટ પસંદ હોય તે ઉમેરી શકો છો. આ બિલકુલ ઓપ્શનલ છે. તમે જો ડ્રાયફ્રૂટ અવેલેબલ હોય તો ઉમેરી શકો છો, બાકી ના હોય તો બી ચાલે. ત્યારબાદ તેને ધીમી આંચે ઢાંકી અને 5 મિનિટ પાકવા દેવું. 5 મિનિટ બાદ તમે જોઈ શકો છો ચાસણી એકદમ બળી ગઈ છે અને બુંદીમાં સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને તેમાં ઇલાયચી પાવડર ઉમેરવો. ઇલાયચી પાવડર નાખી અને તેને હલાવીને સરસ રીતે મિક્સ કરવું. ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ પણ તેને થોડીક વાર હલાવતા રહેવું, કારણ કે પેન ગરમ હોય છે અને બુંદી નીચે ચોંટી જશે અથવા તો બળી જશે. તેના માટે થોડી વાર હલાવતું રહેવું. ત્યારબાદ તેને એક પ્લેટમાં કાઢી અને બુંદીને ઠંડી પડવા દેવી. બુંદી ઠંડી પડી જાય ત્યાર પછી તેના લાડુ બનાવવા. તમે જોઈ શકો છો આપણા બુંદીના લાડુ કેવા સરસ બન્યા છે. આવી રીતે બુંદીમાંથી લાડુ બનાવી અને ગણેશ ચતુર્થી પર તમે ગણપતિ દાદાને ભોગ ધરી શકો છો. જો તમને મારો વિડીયો, મારી રેસીપી પસંદ આવી હોય તો તેને જરૂર શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.